જીવનના જુદા જુદા જે ફેઝ છે ને એ બધા સંમિલિત થઈને એક ઘટના બને છે. આ આખું જે છે ને એ માઉન્ટેન બને છે. શિખર બનતું જ જાય છે, બનતું જાય છે. એટલે હજી શિખર ચાલુ છે. સૌરાષ્ટ્રના પશ્ચિમી કિનારે એક રણિયામણું ગામ છે જેનું નામ છે માધવપુર. માધવપુર હિસ્ટોરિકલ પણ છે અને માઇથોલોજીકલ પણ છે. માઇથોલોજીકલ એ રીતે છે કે કૃષ્ણ ભગવાનના જે 6 વાઇફ્સ હતા એમાંથી જે સૌથી ફેવરેટ વાઇફ હતી એ રૂકમિણી. રૂકમિણીએ કૃષ્ણ ભગવાનને લખ્યું કે તમે મને લઈ જાઓ, એમના લગ્ન કોઈ બીજાની સાથે નક્કી થયા. અને રૂકમિણીનું હરણ કરીને એમને માધવપુર, વિદર્ભમાં હરણ કર્યું અને માધવપુરમાં એમની સાથે એને લગ્ન કર્યા. એટલે એ રીતે માધવપુર જે છે એ કૃષ્ણ ભૂમિ કહેવાય. વલ્ભાચાર્યની બેઠક છે. એક વન છે જ્યાં રાયણના ઝાડ છે. લગભગ 400 રાયણના મોટા ઝાડ છે. કદાચ આવું રાયણનું વન ક્યાંય પણ વર્લ્ડમાં બીજી જગ્યાએ નહીં હોય. માધવપુરને અડીને એક સુંદર આશ્રમ છે જે સ્વામી બ્રહ્મવેદાંતજીના આજુબાજુ ઊભું થયું છે. એમને ઈશ્વરના દર્શન થયા પછી એમને ધીરે ધીરે આ આશ્રમનું નિર્માણ કર્યું, જ્યાં એ સાધકોને એક નવા જીવનનું કેમ જીવવું એનું દર્શન આપે છે અને આધ્યાત્મિક માર્ગ ઉપર પ્રગતિ કેમ કરવું એનો પ્રકાશ પાડે છે. ભાઈના મધર અને ફાધર બહુ સુખી હતા, બહુ સારું બિઝનેસ હતું. ભાઈ એકને એક દીકરો અને એક બેન હતા. બહુ નાની ઉંમરમાં મધર એન્ડ ફાધરનું ડેથ થઈ ગયું. એટલે ભાઈનો ઉછેર જે છે એ એમના માસા માસીએ કર્યો. અને માસા માસી રહેતા હતા માધવપુર. એ માધવપુરના નગર શેઠ હતા. વાડી હતી, ફાર્મલેન્ડ હતું અને ગામમાં બિઝનેસ પણ હતું. પણ આપણે એમ ગણી શકીએ કે કંઈક ભાઈની અંદર એવો સંસ્કાર હશે. એટલે આઈ થિંક અરાઉન્ડ 15-16 વર્ષની ઉંમરે એમને કંઈક અંદર થયું હશે કે જીવન પાછળનું રહસ્ય શું છે અને એ રહસ્ય આપણે શોધી શકીએ છીએ કે કેમ, એ રહસ્ય આપણી અનુભૂતિમાં આવી શકે છે કે કેમ. એટલે એ એની મેળે એ વસ્તુ શોધતા ગયા. મેડિટેશનમાં બેસે, યોગનું જુદા જુદા પ્રયોગો કરે, જુદી જુદી ચોપડીઓ વાંચે, આખી રાત મેડિટેશન દરિયા ઉપર કરે, એકલા જંગલમાં ફરવા જાય. અને એ ટાઈમે આપણે ગણી શકીએ કે એમના લાઈફમાં ઓશો આવ્યા. ઓશો એમને જીવનની દિશા અને સાધનાની પદ્ધતિ આપી. એને ઘેરાઈથી અનુભવાયું કે અસલી શું છે, પ્રેઝન્સની અવસ્થા. 1972માં એમને ઓશો પાસેથી સંન્યાસ લીધું. એમનું જે નામ હતું હીરાભાઈ એ સ્વામી બ્રહ્મવેદાંત બની ગયું. એ માર્ગ ઉપર ચાલતા ચાલતા 1 નવેમ્બર 1974ના રોજ એમને આત્મજ્ઞાન થયું
અને એમને કહ્યું કે જે શબ્દો મેં વાંચેલા હતા એ મારા માટે હકીકત બન્યા છે. ઘણા સંતો માધવપુર આવી ગયા, એટલે એ રીતે હું ગણી શકું કે માધવપુર મિસ્ટિકલી તો એકદમ ચાર્જડ છે, વાઇબ્રેશનલી એકદમ હાઈ છે અને માઇથોલોજીકલ પણ છે. આશ્રમની શરૂઆત 1974થી થઈ અને એ નાની એક ઝૂંપડીથી ચાલુ થઈ અને ધીમે ધીમે આશ્રમનો વિકાસ ભાઈની આજુબાજુ, એના વ્યક્તિત્વની આજુબાજુ થવા માંડ્યો. આશ્રમનો શરૂઆતના વિકાસમાં અનંત સ્વામીનો મોટો હાથ હતો. એ બધા શિબિર્સ કન્ડક્ટ કરતા, ઓર્ગેનાઇઝ કરતા. પછી 1975માં રામદુલારે બાપુ આવ્યા. રામદુલારે બાપુએ ભાઈને આખું એક વ્યવહાર શીખડાયું કે તમને અનુભૂતિ થયા પછી એ અનુભૂતિ શેર કરવા માટે કઈ જાતનો વ્યવહાર કરવો જોઈએ લોકોની સાથે, કઈ રીતે શિબિર્સ ઓર્ગેનાઇઝ કરવા. એટલે એમાં ધીમે ધીમે અનંત સ્વામીનું જે મહત્ત્વ હતું થોડું ઓછું થઈ ગયું અને એ ઇન્ડિપેન્ડન્ટલી એમની શિબિર્સ બીજી જગ્યાએ લઈ ગયા. 1984માં દીદીમાં આવ્યા અને એમને પણ ભાઈનો જે વિકાસની અંદર એમનું યોગદાન છે. પછી આપણે કહી શકીએ 88માં તાવરિયા સાહેબ આવ્યા અને તાવરિયા સાહેબે કંઈક લેતી દેતી થઈ એમની ને ભાઈની વચ્ચે. આપણે હવે વર્તમાનમાં આવીએ અને એમને જે 84 વર્ષ થયા, એ ઉંમરની જે એમની અવસ્થા છે એ કેવી રીતે જીવે છે, કેવી રીતે બીજાના જીવનમાં પ્રકાશ પાડે છે અને એનો જીવનમાં એક દિવસનો પ્રવાસ શું છે એની અંદર આપણે ગહેરાઈથી ઉતરીએ. ચોથા માર્ગનું એક વિસ્તૃત દર્શન છે. તેમાં કેન્દ્ર સ્થાને છે આત્મસ્મરણ. આ અવસ્થાની લાક્ષણિકતા શું છે? આ જે પ્રશ્ન પૂછાણો અને એનો ઉત્તર અપાય છે એના પ્રત્યે સભાનતા આવે, એ સભાનતા આવે એ જાગૃતિ છે.
અને સભાનતા જેને આવે એ સેલ્ફ રિમેમ્બરિંગ છે. પણ સેલ્ફ રિમેમ્બરિંગ એ એવરી મોમેન્ટ, ઓલવેઝ એન્ડ એવરીવેર. આ અવસ્થા માટે ભાવદશા કેવી રીતે ઊભી કરી શકાય? નહીતર આ એક શુષ્ક વિધિ બની જાય છે, એક ડ્રાય એફર્ટ. પહેલા તો એ ક્લિયર થવું જોઈએ કે વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન મેમરી એન્ડ રિમેમ્બરિંગ. મેમરી ઇઝ ધ ફંક્શન ઓફ ધ હેડ એન્ડ રિમેમ્બરિંગ ઇઝ ધ ફંક્શન ઓફ ધ હાર્ટ. એટલે જ્યારે કોઈને યાદ કરીએ ત્યારે અહીંયાથી થાય, અને જ્યારે કોઈને યાદ કરીએ અહીંયાથી થાય તો એ મેમરી થાય. એટલે દુકાનના હિસાબ જે બધા હોય એ મેમરીમાં હોય, પણ જે મિત્રતાને જે અસર થાય અને મિત્રતાની જાય યાદ આવે તો એ અહીંથી આવે. સંવેદનાની પ્રતીતિ થાય એ હાર્ટથી થાય, અને સંવેદના માત્ર હેડમાંથી થાય તેમાંથી વિચાર જન્મે, અને સંવેદના જ્યારે હાર્ટમાં પ્રવેશ કરે ત્યારે એમાંથી ભાવ જન્મે. એટલે જ્યારે સંવેદનામાંથી આપણી અંદર ભાવ જાગે, એક જંગલ જોયું અને જંગલ પ્રત્યે એક ભાવ જાગે, નદી જોઈ અને નદી પ્રત્યે એક ભાવ જાગે, તો સંવેદના તો એટલે ધ્યાન છે એ મોટે ભાગે હૃદયનો, પણ આપણે ધ્યાન શબ્દ છે એ માઇન્ડ સાથે, હેડ સાથે જોડી દીધો કે હિસાબમાં ધ્યાન રાખ, ધંધામાં ધ્યાન રાખ, ડ્રાઇવિંગમાં ધ્યાન રાખ. એટલે એ જે ધ્યાન છે એટેન્ટિવનેસ, એ ધ્યાન છે એ ખોટી જગાય. જેવી રીતે પ્રેમ શબ્દ છે એ મોટે ભાગે એટેચમેન્ટ કે અથવા સેક્સની સાથે જોડી દીધો, એવી રીતે ધ્યાન શબ્દ આ રીતે ધીરે ધીરે ઘસાઈ ગયો. બાકી ધ્યાનનો અર્થ છે એની સુરતા, આપણે ત્યાં કે એની સુરતા ક્યાં છે. એટલે દરેકની સુરતા છે હૃદયથી એને યાદ જ કરતું હોય. માં છે તો એના દીકરાને જ્યાં ત્યાં ગમે ત્યાં રમતો હોય, પણ એની સુરતા એની સાથે જોઈ. એ સુરતાને હા, એની પ્રતીતિ અહીંયા થાય, અહીંયા પ્રતીતિ થાય. હા, અહીંયા સ્મૃતિ થાય. એ સ્મૃતિને વૃત્તિ કે પતંજલિમાં, એટલે વૃત્તિનો નિરોધ કરવાનો છે અને પ્રતીતિમાં દાખલ થવાનું છે. સ્વામી શરણાનંદજીએ કીધું છે, વી ફાઇન્ડ ourselves when we let go of all our efforts. અને છતાં બી એક સેન્સમાં સેલ્ફ રિમેમ્બરિંગ એક પ્રકારનો એફર્ટ છે. આ બંને બાબત વિરોધાભાસી લાગે છે. શબ્દ છે વિરોધાભાસ, વિરોધી નથી. એટલે વિરોધ જેવો આભાસ લાગે છે, અને એનું કારણ છે કે વસ્તુ અને વસ્તુનો પડછાયો. એવી રીતે સેલ્ફ અને સેલ્ફનો પડછાયો. એટલે સેલ્ફને પકડવો હોય તો પડછાયાને છોડવો પડે, પણ પડછાયાને આધારે આપણે સેલ્ફને પકડી શકીએ. એટલે પડછાયો છે એ આપણો ઈગો છે, અને સેલ્ફ છે એ રિયલ છે. એનો જ્યારે શેડો પડે છે, એટલે અત્યારે આપણે બધી મહેનત કરીએ છીએ, તો એ મહેનત કરીએ છીએ એ બધે ઈગો કરે. સેલ્ફને મહેનત કશી જરૂર જ નથી, એ તો છે જ, પણ એને ત્યાં સુધી જવાને માટે મહેનત આપણે કરવી પડે. પણ મહેનત જ કર્યા કરીએ તો ઈગોમાં રહી જઈએ, એટલે પછી મહેનતને રિલેક્સ થઈ જઈએ, એટલે પછી સેલ્ફને પ્રાપ્તિ થાય. એટલે એ જ રીતે વિરોધી દેખાય છે પણ વિરોધી છે નહીં, આ રસ્તે જવું છે.
એટલે ઘરમાં દાખલ થવું હોય તો કેડીમાંથી જવાય, પણ કેડીમાં ચાલ્યા કરીએ તો ઘરમાં દાખલ ન થવાય. એટલે કેડીને ત્યાં સુધી આવ્યો ને ત્યાં સુધી આવ્યા પછી કેડીને છોડીએ ને પછી અંદર દાખલ થઈ. પણ વેને પકડી રહીએ તો ત્યાં પછી અટકી જાય. એફર્ટલેસ એફર્ટ પછી અંદર દાખલ થઈ જાય. ઓસ્પેન્સ્કીના કહેવા પ્રમાણે આત્મસ્મરણ માટે ધ્યાન વિભાજિત કરવું પડે છે, ડબલ એરો અટેન્શન. રોડની કોલિન એમના શિષ્ય એ 3 એરો અટેન્શનની વાત કરી છે. મારો અનુભવ પૂછ્યો હોય તો 3 જરૂરી છે, કારણ કે આ જે ટીપાઈ છે તો એને 3 પગ છે, તો એની બેટે સ્થિર ઊભું રહી શકે. કે કોઈ પણ ઠેકાણે સ્થિર રાખવા માટે 3 ઇઝ નેસેસરી. એટલે 3 આવે છે ત્યારે એફર્ટલેસ એફર્ટ આવે છે, પણ 2 આવે છે ત્યારે એને બેલેન્સિંગ રાખવા માટે જરા વધારે મહેનત કરવી પડે છે. હાયરને જોયા નથી આપણે, એટલે હાયરને હાઇપોથેટિકલ આપણે સ્વીકાર કરીએ છીએ, અને હાઇપોથેટિકલ સ્વીકાર કરીએ છીએ એટલે અંદર ઇમોશન્સ છે. કારણ કે હાયર જ્યારે આવીએ એટલે એની માટે સહજ રીતે ઓનરેબલ પૂજ્ય ભાવ એક આપોઆપ જન્મે છે, હાયર હોય. એટલે જ્યારે આપણે કોઈ સાધુ સંતને કે મંદિરે કે દર્શને જઈએ એટલે એ આપણે માથું નમી જાય, કારણ કે હાયર છે. વ્યવહારની અંદર તો પછી આપણે માતા પિતાને આ બધાને હાયર આપણે ગણીએ છીએ, એટલે પછી ઝૂકે ને ન ઝુકાવે ને કન્ડિશન હોય. હવે આ જે સાઉન્ડ છે એને મોબાઈલ રિંગ જ માની લીધી હોય તો મોબાઈલ રિંગને હું ઇગ્નોર કરું, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે મોબાઈલ રિંગ માત્ર રિંગ નથી, કંઈક હાયર. હા, એટલે પછી માથું આપોઆપ નમી પડ્યું. ઓશોના એક પુસ્તકનું નામ છે સંભોગ સે સમાધિ. તમારું એક પુસ્તક છે સંયોગ સે સમાધિ. આમાં એક જુદો જ આયામ દેખાય છે. ઓશોએ દરેક ઉર્જાને સમાધિ તરફ વાળવાનો એનો ઈશારો હતો. એમાંથી એને બોમ્બે ભારતીય વિદ્યા ભવનની અંદર ઓશો છે પ્રેમ ઉપર અદ્ભુત બોલે છે, જુદા જુદા રીતે. એટલે પ્રેમ ઉપર ભારતીય વિદ્યા ભવનની અંદર ભાષણની શરૂઆત કરી. આ બધું કદાચ તમને ખ્યાલ હોય, પણ એને કે પ્રેમનું પહેલું સ્વરૂપ છે સેક્સ. હવે સેક્સની એને શરૂઆત કરી, અને તો આ આખું સેક્સ અને સેક્સ એનર્જી છે એ પ્રેમ એનર્જીમાં કઈ રીતે ટ્રાન્સફોર્મ થાય, અને એ બધી આખી એક વાત બહુ ઘેરે એમાંથી આખી વાત કરી. અને પછી ઓશોનું એક બીજું કામ હતું કે ઢંઢોળવાનું, જગાડવાનું. આઈ કમ હિયર નોટ ટુ ટીચ યુ બટ ટુ અવેકન યુ. એટલે બીજું કામ એણે એ કર્યું કે આ જે લેક્ચર આપ્યા એ આખી સિરીઝનું નામ આપ્યું સંભોગ સે સમાધિ. આજે એક હેડિંગ નીચે આખું સેક્સ તો ઠીક, ઓશો અને ઓશો ધારા ને ઓશો સંન્યાસી અને બધાથી માણસો બધા જે કન્ડિશન મોરાલિટી કન્ડિશન હતા ને એ લોકો સાવધાન થઈ ગયા, એનાથી અગેન્સ્ટ થઈ ગયા. અને જે યુવાન વર્ગ હતો
એ બધું એકદમ આકર્ષાઈ ગયો. એટલે એને આ ડબલ એક આંકરે બે પક્ષી મારે, એક તો જગાડ્યું અને યુવક વર્ગને આકર્ષણ. પછી રામદુલારે બાપુ અહીંયા આવ્યા અને રામદુલારે બાપુ આજ એટલે મને કે તમે જે કંઈ એટલે પતંજલિ આ છે, કારણ કે ઓછો તો ગુરુ જ હતા. એટલે એને એટલે જે એનર્જી છે જે આપણને ડાઉનવર્ડ લઈ જાય એ જ એનર્જીને અપવર્ડ લઈ જવાની, એ આખી ગુરુજીએફની સિસ્ટમ જ એ છે. એટલે પછી બાપુ કે આપણે હેડિંગ બદલી નાખીએ, એટલે સંભોગ છે સમાધિ કે બદલે સહયોગ છે સમાધિ. એટલે પછી આમ પછી બાપુએ નામ આપ્યું. એટલે એક પુસ્તકનું નામ સહયોગથી સમાધિ, બીજું એક પુસ્તક છે તંત્રનું, વિજ્ઞાન ભૈરવ તંત્ર, એનું નામ આપ્યું પશુથી પરમાત્મા. પછી આ બધા નામ બાપુએ આપેલા, ફ્રોમ એનિમલ ટુ કોન્શિયસનેસ. બાપુનો જે અનુગ્રહ જેટલો માનીએ ને, અત્યારે તો જેમ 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 એને આ બધું સાંભળતા જાય ને એમ ખ્યાલ આવે છે કે એ માસ્ટરે તો એની કરુણા, જેને પછી આ લોકોને કહીએ ને કે ઇન્ફ્લુઅન્સ સીની કરુણા ક્યાં સુધી જે છે આપણે ઘેરે આવીને. એટલે હવે એ મને યાદ આવે છે કે રાતના 12 વાગે મને ઉઠાડી અને વहाँ જે જવાનું હતું શારદા ગ્રામ, તો એની પછવાડે પણ એની ઇન્ફ્લુઅન્સ સીની કરુણા કામ કરતી હતી. તો જ્યારે 1974 જાન્યુઆરીમાં હું પહેલી વાર એને ભગવાન શ્રી રજનીશની શિબિર હતી આબુમાં, ત્યારે હું મળી એને પહેલી વાર. મારા હસબન્ડ રાજેનનો મિત્રોને ગયેલા ત્યારે એને પહેલી વાર મળ્યા. પછી ભગવાન શ્રીની શિબિર જાન્યુઆરી 74 પછી આબુમાં બંધ થઈ જવાની હતી. એટલે બીજી એ ખબર નહોતી કોઈને બંધ થઈ જવાની. બીજી શિબિરના પેમ્ફલેટને બધું છપાઈ ગયું હતું માર્ચની, પણ પછી પાછળથી ખબર પડી કે એ શિબિર બંધ લગભગ ફેબ્રુઆરી માર્ચમાં. ત્યારે એટલે ભગવાન એટલે હીરાભાઈ ને ધનસુખભાઈ બેઉ ત્યાં વેરાવળ અમારે ત્યાં આવ્યા. લોકો ચાલીને ચોરવાડથી ચાલીને આવ્યા હતા અમારી ઘેર કે આપણે શિબિર બીજી ભગવાન શ્રીની બંધ થઈ જાય છે તો આપણે બીજે ક્યાંક શિબિર કરીએ. એટલે એ રીતે હું એના વધારે પરિચયમાં આવી. મુખ્ય વાત તો એ છે કે અમારા બેનો હેતુ અધ્યાત્મ હતો. લક્ષ્ય અમારું ભગવાન શ્રી શિબિર, ભગવાન શ્રીનો સંદેશો ફેલાવવાનો એ કોઈ પણ માધ્યમ દ્વારા. પહેલાં એને પતંજલિનો અભ્યાસ હતો તો પતંજલિ અમે કરતા, પછી ગુરુજીએફ 76 પછી ગુરુજીએફ હાથમાં, એટલે ગુરુજીએફ ને પતંજલિ એવી રીતે ચાલુ થયું. પછી કોઈ કહે કે આત્મપૂજા ઉપનિષદ કરો તો એના ઉપર બોલીએ, કોઈ કે વિજ્ઞાન ભૈરવ તંત્ર કરો તો એના ઉપર ભગવાન બોલે. સામેથી જેવી ડિમાન્ડ આવે એવી રીતે એ બોલે. એટલે એ રીતે બધું મિશ્રણ થતું ગયું. એટલે ટોટલમાં જે શરૂઆતમાં ભગવાન કહેતા એનું એક જ પહેલું હતું, તમે જીવ નહીં બાળો બસ. હવે એ કહે છે મોજ કરો. શરૂઆતમાં કે બસ જીવ નહીં બાળો, ગમે તેલ ઢોળાઈ જાય, ઘી ઢોળાઈ જાય, દૂધ ઢોળાઈ જાય, પણ જીવ નહીં બાળો એમ. અને આખું જે શિબિર કરાવે એની પહેલાં રિલેક્સેશનની એક્સરસાઇઝ કરાવે, ધ્યાન કરાવે. છોકરાઓની શિબિર કેટલી લીધી એણે. સૌથી પહેલું પ્રેફરન્સ અમે એને આપી કે કોઈ આવીને બેઠું છે, ભગવાનની રાહ જોઈ છે, તો એ ભગવાન એની પાસે જાય ને હું બી ભેગી હોઉં. એટલે કંઈ પણ એને જરૂર હોય કોઈ પણ પ્રકારની, બેસવાનું આ તે પાણીમાં એ જે કંઈ હોય, પણ ભગવાનનું જે છે એ ધ્યાન અવસ્થા થવી જોઈએ. ધ્યાનની વિધિ કરતાં એનું ધ્યાનની અવસ્થા ઉપર વધારે લક્ષ્ય હતું. બ્રહ્મવેદાંતજીના આશ્રમને અડીને રામદુલારે આશ્રમ છે, જ્યાં એ પહેલા રહેતા હતા.
આશ્રમની સ્થાપના દશેરાના દિવસે 1976માં થયું. આ જગ્યામાં બાપુએ પહેલેથી એક સંકલ્પ કરેલો કે આમાં લીલોતરી લઈ આવી છે, એક બગીચો બનાવવો છે, અને એમને વૃક્ષારોપણ ચાલુ કરેલી. આ જે શરૂનો વન છે આશ્રમમાં, જે સંતોષી માનું મંદિર છે, એ બધું બાપુની કૃપા છે. બાપુએ એ મૂર્તિ અલ્હાબાદથી લઈ આવેલા હતા. એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા માધુપુરમાં કરી અને સંતોષી માનું મંદિરની સ્થાપના થઈ. પૂજ્ય વિમલાજી દર શિયાળામાં માઉન્ટ આબુથી માધવપુર રહેવા માટે આવતા. 1990ના ડિસેમ્બરમાં એમની માટે જે રહેવાનું ઘર બન્યું, વિમલા કુટીરનું સર્જન કરવામાં આવ્યું હતું. વિમલાજીની પ્રેરણાથી બાપુની સમાધિ સ્થાનનું નિર્માણ થયું અને ત્યાં એક ભવ્ય સમાધિ બની ગઈ. શરૂઆતની પ્રેરણા મારા ફાધરને મળેલી એમની પાસેથી. મારા ફાધરે ઓશોના શિષ્ય હતા. એમને ત્યાં પૂના આશ્રમમાં પૂછાયું કે અહીંયા આ બાજુ કોઈ બીજો ઓશોના શિષ્ય છે, તો એમને કીધું માધુપુરમાં છે. એટલે એ માધુપુર એમને મળવા આવ્યા. એટલે જે રીડિંગ ગ્રુપ છે, ઇટ હેઝ પ્લેડ અ વેરી બિગ ઇમ્પોર્ટન્સ ઇન માય. સંસ્કૃતનું મહત્ત્વ શું છે અને આપણા જે જૂના શાસ્ત્ર છે, મહાભારત અને બીજા જે શાસ્ત્રો છે, એ ગુરજેફનું બેકગ્રાઉન્ડ લઈને કેમ સમજવું, જે એને અમારામાં ગળથુતીની જેમ લોહીમાં આપ્યું છે, એ આખું લાઈફ ચેન્જિંગ છે. 2001 કે 2002 એમની સાથે બેઠો હતો સ્વામીજી સાથે, અને જસ્ટ મેં પૂછ્યું કે સાધના માટે વિચ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બુક. તો એમને કીધું કે સાયકોલોજીકલ કોમેન્ટ્રીઝ ઓફ બોરિસ નિકોલ, ધ 5 વોલ્યુમ્સ. એમને કીધું ત્યાર પછી મેં એ ફરીથી વાંચવાનું ચાલુ કર્યું. થોડા પાના વાંચ્યા એટલે મને ખ્યાલ આવ્યો કે વોટ હી સેડ વોઝ સો પરફેક્ટ. કારણ કે મને ખ્યાલ આવ્યો કે મારો ઈગો તો ત્યાં ને ત્યાં જ છે, કંઈ બદલાયું જ નથી મારા લાઈફમાં. ઓલ ધ નેગેટિવ ઇમોશન્સ ત્યાં ને ત્યાં જ છે, બધા રિએક્શન્સ ત્યાં ને ત્યાં જ છે. એટલે હકીકતે હું માનતો હતો કે હું પર્વત ઉપર છું, પણ હકીકતે એક ડગલો ચાલ્યો જ નહોતો. અને ફોર દેટ આઈ એમ વેરી થેન્કફુલ ટુ હિમ કે આ વસ્તુ મારા લાઈફમાં થયું. ત્યાર પછી કદાચ મેં નિકોલ 100 વખત વાંચ્યા હશે ને હજી વાંચતો જાઉં છું. અને રિધમિક બ્રીધિંગ ખરું, તાવડિયાજી તો ખરું, પણ લાઈફમાં જે પછી ટ્રાન્સફોર્મેશન ચાલુ છે, ઇટ્સ અ પ્રોસેસ નાઉ. પણ એનું ઘરું ખરીને ઇટ ઇઝ બિકોઝ ઓફ જે એમને કીધું કે યુ સ્ટાર્ટ રીડિંગ ધીસ બુક્સ. એટલે એને એમ પણ ન કીધું કે યુ સ્ટાર્ટ રીડિંગ, એને ખાલી આટલું કીધું કે ધીઝ આર ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
સિંહ બચાવ્યો છે એમ કહીએ ને. પૃથ્વી પર અમુક સ્થાન એવા છે જ્યાં દેવી પ્રભાવ કે ઇન્ફ્લુઅન્સનું સહજ રીતે અવતરણ થતું હોય છે. હિન્દુ પરંપરામાં આવા સ્થાનને તીર્થ કહીએ છે. માધવપુર બી આવું સ્થાન લાગે છે. अगर तो मैं जहाँ हूँ वही तीर्थ स्थान है तो ठीक नहीं होता. દરિયો છે એ મોટામાં મોટું તીર્થ છે, કારણ કે દરિયાની અંદર બધા નદીઓના પાણી સમાઈ જાય. એટલે અત્યારે આપણે મધુવનના ઝાડ નીચે બેઠા છે. આ બધા રાણના ઝાડ છે એ બધા ઋષિઓના એક એક સ્થાન પર બેસતા. એટલે દરેક રાણના ઝાડ નીચે ઇન્ફ્લુઅન્સ સી છે એવી માન્યતા છે. અને અહીંયાથી 2 મિનિટના રસ્તા ઉપર ચોરી માર્યું છે. એ સ્થાન ઉપર લગ્ન કરેલા. એટલે હજી પણ એના નિમિત્તે માધવપુરનો મેળો ભરાય કરે. એટલે એ રીતે આ છે સંગમ થયો. એટલે સંગમની અંદર બાપુના અસ્થિ પધરાવી દીધા. તે દીથી પછી આ તીર્થ સ્થાન થઈ ગયું. જાહેર તો હમણાં કર્યું કે આશ્રમને બદલે હવે તીર્થ તરીકે જોઈએ. બીજાના રિલેશનમાં જ્યારે એક્ટિવ અને નેગેટિવ થઈએ છે ત્યારે એનું પરિણામ થોડુંક વિપરીત આવે છે. તમારા જીવનમાં જોયું છે કે તમે હંમેશા બીજાના રિલેશનમાં એક પોઝિટિવ થર્ડ ફોર્સ તરીકે સંબંધિત થયા છો. જૂના વખતમાં પુરાણ વખતની અંદર પોઝિટિવ ને નેગેટિવ ભાષા ઓછી હતી. એ અત્યારે અંગ્રેજી ભાષા છે. પોઝિટિવને દેવ કહેતા અને નેગેટિવને દાનવ કહેતા અથવા અસુર કહેતા. પછી દેવતાઓની પાસે અમૃત હોય તો અસુરોની પાસે શું હોય તો ઝેર હોય અને કાં સુરા હોય. સુરા એટલે મદિરા. હવે મદિરાનું ટ્રાન્સફોર્મેશન છે. જે નશો છે, નશો તો ધ્યાનમાં ચડે અને નશો છે બાટલીમાં ચડે. પણ બાટલીમાં ચડવાને બદલે ધ્યાનનો નશો લાગી જાય, કીર્તનનો નશો લાગી જાય તો એ એક્ટિવિટી બને ત્યાં સુધી અહીંયા ચાલુ રાખે. એટલે એ બને. અને કોઈ છે નશામાં પકડાઈ ગયો તો નશામાં પકડાઈ ગયો તો એના પ્રત્યે કોઈ જાતનો અભાવ કે ઇનડિફરન્સ કે એનિમી જેવો શત્રુ જેવો વ્યવહાર ન છે. એને એની અંદર એની કમજોરી હતી. એને કંઈ હતું તે એ થઈ ગયો. એ આની અંદર સપડાઈ ગયો. હવે ધીરે ધીરે એમાંથી એને બહાર કાઢીએ. એટલે બહાર કાઢીએ એટલે પછી એની અંદર પણ પોઝિટિવ ભાવ જાગે. હવે મારી અંદર જો એવો ભાવ જાગે કે આ તો દારૂડિયો છે ને આ તો આવી છે ને આ બાઈ છે વ્યભિચારિણી છે ને આ બધાની સાથે ચાલુ છે, તો એ એને હજી એને પ્રિયતમ નથી મળ્યો. એટલે એને એનો અંદરનો માયલો નથી મળ્યો. એટલે એ અજ્ઞાન છે. એટલે એ અજ્ઞાનતાને કારણે એને આની અંદર કે મોરાલિટીના કે શું કહીએ કે સોશિયલી કે બીજી બધી રીતે એ આઉટલાઈન આપણે જેને કહીએ, પણ આઉટલાઈન એની પ્રકૃતિ નથી. એની પ્રકૃતિ છે દ્રષ્ટાની, કોન્શિયસનેસની. એ છે પોઝિટિવ આઉટલુક. એટલે દરેકની અંદર એ પેલી પોઝિટિવ આઉટલુક કે એ છે તો ડિવાઇન ફ્રેગમેન્ટ જ, દિવ્ય અંશ ચિદ અંશ છે જ. અને ઈશ્વરે એને એ ઇમેજમાં જ બનાવ્યો છે. એ ખ્યાલ ધીરે ધીરે સતત વધતો જાય છે અને એની પ્રમાણે એના રિઝલ્ટ એ દેખાય છે. ઘણા છે એ પહેલેથી હતા ને પછી અહીંયા આવીને અમે આખર આશ્ચર્ય લાગે. મને આશ્ચર્ય લાગે કે ભાઈ કંઈક પહેલાં આવ્યો ત્યારે આવો હતો ને હવે આવો તો એ ચેન્જ કેમ થઈ ગયો? તો એ ચેન્જ થઈ ગયો એ આના કારણે. આ નિયમ છે. આની અંદર હું કંઈ કરતો નથી. નિયમ જ પોતે કામ કરે છે.
કે ધ્યાનની અંદર એને આ જુદા જુદા બોડી એટલે ફિઝિકલ બોડી, પછી ઇથેરિક બોડી, પછી એસ્ટર બોડી, પછી મેન્ટલ બોડી, એ રીતે પણ એ નિર્માણ થાય એ પહેલાં તો અંદર આગ બધા આગના મને પછી બાપુ હતા ને એટલે પછી બેઠા હતા મારી પાસે અને પૂર્ણતાને પણ કઈ છોકરી પછી મને કે આ એક એક ચિત્ર મને કે કયું નથી સમજાતું પછી આ ચિત્ર મેં કહું આ કંઈક અને પછી બાપુ બધું સમજાવે કે આ બધું આ હવે થાય છે બ્રેન. હું ભગવાનને 1983માં પહેલી વાર મળ્યો. અમારા ઘરે આવ્યા ત્યાં પપ્પા મમ્મી સાથે ઘણો નિકટનો સંબંધ હતો અને ત્યારથી ધીમે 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 એમના પ્રેમમાં પડતો ગયો. ઇટ વોઝ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, નોટ ઓલ એટ વન્સ. એમની શાંતિ, ખાસ તો મને એમની શાંતિ, એમનું જે રિલેક્સેશન, જે ડીપ રિલેક્સેશન કોન્સ્ટન્ટ દેખાતું મને, અને એની અંદરનો જે પ્રેમ હતો એ મને બહુ ઇન્ફ્લુઅન્સ કરી ગયો. એ મારા ગુરુ તો છે જ, પણ સાથે મારા પિતાનો રોલ પણ એણે ભજવેલો છે. એન્ડ દેટ હેઝ મેડ ઓલ ધ ડિફરન્સ ઇન માય લાઈફ. અને જ્યારે હું શરૂઆતમાં આવ્યો ત્યારે મને કહેતા કે ભારત ભૂમિ છે ને એની નીચે એક કોન્શિયસનેસનો વિશાળ પ્રવાહ, એક મહાનદી વહી રહી છે. કે બ્રિટિશરો આવ્યા, મુગલો આવ્યા, આપણને લૂંટી ગયા, પણ એ તો ચામડી ઉપર છે. એ જે વિશાળ જે કોન્શિયસનેસનો પ્રવાહ છે એને તો કોઈ અડી જ ન શકે. અને આ છેલ્લા 30 વર્ષમાં એણે મને થોડોક એ પ્રવાહનો થોડોક ઝલક બતાડ્યું છે કે પોતે ક્યારેય કોઈ ડાયરેક્શન નથી આપતા, પણ આપણી અંદર કોઈક રીતે ઇન્ડ્યુસ કરે છે. એટલે છેલ્લા 15 વર્ષથી એણે અમારું રીડિંગ ગ્રુપ ચાલુ કર્યું અને એમાં એને ધીમે ધીમે પોતે સંસ્કૃતનો સ્ટડી કરતા અને મને ખબર ન પડી એને કઈ રીતે મારી અંદર એને સંસ્કૃતનો એક ઇન્ટરેસ્ટ એને સ્પાર્ક કર્યો પહેલા. અને પછી મને જેમ સંસ્કૃતમાં મને થોડું થોડું સમજાવવા લાગ્યું, મને રસ પડવા લાગ્યો, તો એનો બહુ વિચિત્ર રોલ એણે પ્લે કર્યો. એ મને સમજાવતા નહીં, પણ એ મારી સાથે એ ફાઇટ કરતા. એટલે જેમ કે એક બોક્સર હોય તો એ બોક્સરનો જે બોક્સિંગ પાર્ટનર હોય એનો ફ્રેન્ડ હોય, પણ એને પંપાડે નહીં. એ જેટલો આ જોરથી મારે એટલો એના ડબલ સામે જોરથી મારે. હી હેઝ ટુ ક્રિએટ રેઝિસ્ટન્સ. તો એણે મને ત્યારે નહોતું સમજાતું, પણ મને ઘણા બધા વર્ષો પછી સમજાણું કે હી વોઝ અ સ્પારિંગ પાર્ટનર ફોર મી. એ મારા માટે રેઝિસ્ટન્સ ક્રિએટ કરતા હતા. એટલે રેઝિસ્ટન્સને કારણે હું વધારે જોરથી હું મારું ભણું, મારું સ્ટડી કરું, અને એમાં મને અંદર કંઈક સમજાવવા લાગ્યો. સો ઇટ વોઝ અ વેરી ડિફરન્ટ મોડ ઓફ ટીચિંગ, જે મેં અત્યાર સુધી ક્યાંય મેં જોયું નહોતું. એ મારી પર ગુસ્સો કરતા, મને વળતા, મને ઘણીવાર ઇગ્નોર કરતા, બટ દેટ વોઝ ઓલ અ પાર્ટ ઓફ ધીસ સ્પારિંગ. 1989માં અમે જ્યારે માધવપુર શિફ્ટ થયા ત્યારે નમિતા મારી પાર્ટનર છે, વાઇફ છે, એન્ડ અમને બંનેઓને ભગવાને એટલા બધા પ્રેમથી ઇન્ફ્લુઅન્સ કર્યા કે અમને માધવપુરમાં સેટલ થવું અશક્ય હતું એના સપોર્ટ અને એના અન્ડરસ્ટેન્ડિંગ વગર. અને ત્યારે નમિતા વોઝ સ્ટ્રોંગર દેન મી. આઈ વુડ હેવ એકચ્યુઅલી રન અવે લોંગ બેક. ત્યારે અમે લોકો ભગવાન શ્રી રજનીશના ફોલોઅર્સ હતા, અને ત્યારે ભગવાન શ્રી એમ કહેતા કે કોઈએ પણ બાળક મારા સંન્યાસીમાં ન કરવું 20 વર્ષ સુધી. બંનેઓને બાળક કરવાની ઈચ્છા થઈ ગઈ, એટલે અમે ભગવાન પાસે ગયા. અને ત્યારે ભગવાને કીધું કે જો તમે બાળક નહીં કરો તો તમારી અંદર વાત્સલ્ય ભાવ અધૂરો રહી જશે, એનો સ્ત્રોત ફૂટશે જ નહીં. એમનું જે સૌથી વધારે જે મને ગમે છે એ છે કે એ તમને કોઈ મિરેકલ્સ કે એની વાત ન કરે. એ જસ્ટ ટોટસ કે હાર્ડવર્ક, સિન્સિયર એફર્ટ્સથી જ આગળ વધવાનું છે. દેટ્સ વન ઓફ ધ થિંગ્સ. જે રેમન્સમાં જે કહે છે ને ધ કમ્પ્લીટ મેન, આઈ થિંક ફોર મી હી ઇઝ ધ કમ્પ્લીટ મેન ઇન એવરી વિચ વે. ભારોભાર સ્નેહ
એકદમ ગહેરી સમજ અને ખૂબ તરલ સરળતા, આ ત્રણેયનો એક ત્રિવેણી સંગમ એટલે ભગવાન. એક વૈષ્ણવ પરંપરામાં જન્મ થયો હતો અને નાનપણથી ઘરે સંતોની અવર જવર, પણ કુટુંબના લોકોનું જે જીવન જોયું તો એમાં એનો એ જ ક્રોધ અને એ બધું જોવાથી ટ્રેડિશનલ રિલિજન તરફ એક પ્રકારનું ડિસઇલ્યુઝમેન્ટ નાનપણથી મને થયેલું. અને આ બધા બેકડ્રોપમાં પહેલી વાર રામદુલારે બાપુ સાથે ભાઈ અને સ્વાતિમા સાથે બિપિન વિલા આવ્યા અને એમની પહેલી સ્મૃતિ મારા મનમાં છે તો એક ભારોભાર તેજ હતું એમનામાં, લીન બોડી અને ઇન્ટેન્સિટી, એકદમ પ્રખર ઇન્ટેન્સિટી. જેમ કે સવારનો કોઈ પ્રખર સૂર્ય હોય, 11-12 વાગ્યાનો કેવો તાપ હોય, એવી એમની મારામાં પહેલી ઇમ્પ્રેશન એમની મારામાં એવી છે. અને પછી જ્યારે એમનું ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પર મૂકવા ગયો ત્યારે બાપુ બાકડા પર બેઠા, ટ્રેનને આવવાને વાર હતી અને નીચે સ્ટેશનના પ્લેટફોર્મ પર કંઈક સાદડી જેવું પાથરી અને ભાઈ બેઠા હતા. તો એમની સાથે હું જઈને બેઠો અને સ્વાતિમાએ ઓફર કર્યું કે તારે ભાઈને કંઈ પૂછવું હોય તો પૂછતું એમ. ત્યારે ભગવાને કીધેલું કે ભાઈ માધવપુર આવ, તારે કંઈ પૂછવું હોય તો એમ કરીને એમણે મને બહુ પ્રેમપૂર્વક આમંત્રણ આપેલું. અને એ રીતે પછી રાજન અને સ્વાતિમા સાથે પહેલી વાર માધવપુર જવાનું થયું. અને ધીમે ધીમે એ જ અરસામાં લગભગ ગુરજેફનો સ્ટડી શરૂ થયો હતો માધવપુરમાં. અને એ ગુરજેફનો સ્ટડી મારા હાથ સુધી આવ્યો એ પહેલાં હું ને રાજનભાઈ જે કૃષ્ણમૂર્તિના લેક્ચર્સમાં જતા અને ઓશોનો ઘણો સ્ટડી કરતા. પણ સર્ચ ઓફ ધ મિરેક્યુલસ જ્યારે મારા હાથમાં આવ્યું અને ભાઈની પ્રેરણાથી ઓફકોર્સ, અને એવરીથિંગ ચેન્જડ ફોર મી એમ. પણ પુસ્તક વાંચો, સમજવું પડે એમ. એટલે ભાઈને બહુ બેઝિક પ્રશ્નો અમે પૂછતા. જેમ કે એક પ્રશ્ન ભાઈને મેં એવો પૂછેલો, એટેન્શન કયા સેન્ટરનું ફંક્શન છે? અને ભાઈએ બહુ સરસ રીતે સમજાવ્યું હતું કે એટેન્શન એ કોઈ સેન્ટરનું ફંક્શન નથી, પણ એટેન્શન કયા લેવલથી સેન્ટરમાં પ્રવાહિત થાય છે એ પ્રમાણે સેન્ટર્સનું ફંક્શન થાય છે. એટલે નાની નાની વસ્તુઓની સમજ એમણે એટલી બધી ક્લિયર કરી એમ. બધા જ લોકો જે બી એમના સંપર્કમાં આવે આ સ્નેહથી ભીજાયા છે. એટલે આટલી ગહેરી સમજ અને છતાં સ્નેહથી ભીજવવાવાળું વ્યક્તિત્વ ભગવાન સિવાય મેં આજે હજુ સુધી કોઈનું જોયું નથી. અને અમે અસ્તિત્વના ખૂબ અનુગ્રહિત છીએ કે ભગવાનના સંપર્કમાં આવવાનું થયું. આશ્રમને અડીને મોટું એક જૂની ખાણની જગ્યા, અને લોકોએ મૂકી દીધી, છોડી દીધેલી, જ્યાં હવે કંઈ પથ્થર નીકળી શકે એમ નહોતું. બીજું, તે વખતે માધવપુરમાં બધી પાણી ખારા થઈ ગયા હતા, બ્રેકિશ વોટર થઈ ગયો હતો. એટલે એ પાણી પીને માણસો માંદા થાય. ભાઈને એવું કંઈક વિઝન આવ્યું હશે કે આ ખાણમાં જો આપણે વરસાદનું પાણી સ્ટોર કરીએ, કદાચ ગ્રાઉન્ડ વોટર સુધરી જાય અને જે માધવપુરનું મોટામાં મોટું પ્રોબ્લેમ છે એ નીકળી જાય. વરસાદનું પાણી સ્ટોર કરવા માટે એ ખાણમાં બધે ડિગિંગ ને એક્સકવેટિંગ એમને ચાલુ કર્યું. બધી બાજુથી ડોનેશન્સ થોડા આવવા માંડ્યા અને એ આશ્રમ લોકોએ ખૂબ શ્રમ કર્યું છે એ ખાણની અંદર. અને આટલા વર્ષોથી જે વરસાદનું પાણી ભરાતું ગયું એની લીધે આજુબાજુના એરિયાની અંદર જે અંડરગ્રાઉન્ડ વોટર ટેબલ હતું એ સોલ્ટી વોટરમાંથી સ્વીટ વોટર થઈ ગયું. જ્યારે આ ખાણમાં પાણી ભરવાનું ચાલુ કરેલું ત્યારે માધવપુરનું જે ગ્રાઉન્ડ વોટર હતું એનું TDS 1300 હતું. જેમ વરસાદનું પાણી અહીંયા ખાણમાં ભરાતું ગયું એ TDS ઘટતું ગયું, 600 થયું અને પછી અત્યારે તો ઇટ હેઝ ગોન ડાઉન ટુ 300. એટલે ઇવન ઓન ધ સ્કેલ ઓફ ધ યુનાઇટેડ નેશન્સ ઇટ ઇઝ ગુડ ડ્રિંકિંગ પોટેબલ વોટર. હવે એ કરતા કરતા ભાઈને એવું વિઝન આવ્યું કે આપણે અહીંયા
કંઈક ડેવલપ કરીએ. એટલે એમને કંઈક મંદિર, અમુક સ્કલ્પચર્સ. એક શું છે કે આપણી જે જૂની વેદાંતિક પરંપરા, જે હિન્દુ રિચ્યુઅલ્સ જે છે એ ડેડ થઈ ગયા હતા. એટલે લોકો એનું સાયન્સ ભૂલી ગયા હતા. તો ભાઈને એમ થયું કે એ જે ડેડ રિચ્યુઅલ્સ છે આપણે એને સજીવન કરી શકીએ. એ રિચ્યુઅલ્સને કઈ રીતે કરવા, કયા સ્ટેટ ઓફ બિઈંગથી કરવા, કયા સ્ટેટ ઓફ માઇન્ડથી કરવા. તમે રિચ્યુઅલ્સને ડિઝાયરથી કરો અને ડબલ એરોડ અટેન્શનથી કરો તો બંનેમાં કેવો ફરક છે. એ જે મંત્રના જે શબ્દો બોલાય છે એ તમારી ઉપર એની ડબલ એરોડ અટેન્શનની સ્થિતિમાં એની અસર કઈ રીતે થાય છે. હવે ખાંડ એકદમ સરસ એક જંગલ જેવું થવા માંડ્યું, ગાર્ડન વેર પીપલ કુડ કમ. પછી એને ગોવર્ધન નામનું ને ત્યાં નાનું એક પર્વત પણ બનાવ્યું જ્યાં લોકો ઉપરથી બેસીને સનસેટ જોઈ શકે, દરિયાને જોઈ શકે. એમને થયું કે અહીંયા અડીને થોડી જમીન મળતી હતી તો ત્યાં આખો આશ્રમ એને શિફ્ટ કર્યું, ગોકુલ, કે આ એક ખાંડની જગ્યા છે જે આખું નવે ફોર ઓલ ફ્યુચર જનરેશન્સ એ ડેડ જગ્યા ઇઝ નાઉ બીકમ અ ન્યૂ ગાર્ડન. ઈષ્ટદેવ એટલે જ્યાં ઇમોશન સેન્ટર છે એ જેને વધુ ને વધુ એના હિતની અંદર જે એનર્જી કામ કરતી હોય એને ઈષ્ટદેવ કે ઈષ્ટદેવી કહેવાય. પછી આપણે તો એ ખબર નથી. એટલે આપણને કઈ એનર્જી છે ઈષ્ટ છે અને કઈ એનર્જી અનિષ્ટ છે. જેટલી સેક્સ એનર્જી છે એ સેક્સ એનર્જી કામ ઉર્જામાં જાય એટલે એ અનિષ્ટ થઈ જાય, અને સેક્સ એનર્જી બ્રહ્મ ઉર્જામાં જાય બ્રહ્મચારી પ્રત્યે તો એ છે ઈષ્ટ થઈ જાય. તો સેક્સ એનર્જીને ઈષ્ટ બનાવે, વાઇટલ એનર્જીને ઈષ્ટ બનાવે. ને એવી તો કેટલી બધી આપણા દેહની અંદર જુદી જુદી એનર્જીઓ છે. એ જુદી જુદી એનર્જી કેટલા પ્રકારની છે, કઈ રીતે છે, તો એમાંથી 9 દ્વારે પૂરે દેહી, 9 દરવાજા છે, એની અંદર આ દેહી છે પૂરાયેલું છે. એ દરેક દરવાજા ઉપર એક એક દેવી રક્ષણ કરે છે. એ દરવાજા છે ત્યાં દુર્ગ છે એટલે કિલ્લો છે. એ કિલ્લાનું રક્ષણ કરનાર જે શક્તિ છે એને દુર્ગા કીધી. આ રીતે 9 દુર્ગા છે એને આશ્રમની અંદર સ્થાપના, એના રહસ્ય ક્યારેક ક્યારેક એવો અવસર આવે છે ત્યારે ખુલતા જાય છે. મેન નંબર 4 માટે મોટો પડકાર એ છે કે જે પોઈન્ટ ઉપર ફ્રિક્શન અથવા શોક આવે છે તે પોઈન્ટ ઉપર જાગી જવાની ઘટના લગભગ બનતી નથી. મોટા ભાગે રેઝિસ્ટન્સ, ડિફેન્સ મિકેનિઝમ અથવા નેગેટિવિટી શરૂ થઈ જાય છે. ટ્રાન્સફોર્મેશન ઓફ નેગેટિવ ઇમોશન સાધકના જીવનમાં એક બહુ મોટું અંગ છે. તેના વિશે આપણું શું દ્રષ્ટિકોણ છે? ટ્રાન્સફોર્મેશન રિયલ મેન નંબર 4 હોય તો થાય. ઇમેજિનરી મેન નંબર 4 થઈ જાય ને તો ટ્રાન્સફોર્મેશન ન થાય, તો ચેન્જ ઓફ એક્ટિવિટી થાય. એટલે મુશ્કેલી એ છે કે સફરિંગ તો આપણે બધાય કરીએ છીએ, કારણ કે લાઈફ ઇઝ સફરિંગ. પણ સફરિંગ છે એના 2 ટાઈપ છે, નેસેસરી અને અનનેસેસરી.
સંસારના માણસો છે અનનેસેસરી સફરિંગ કરે છે, પણ ત્યારે રિયલ જે છે એની અંદર વોલન્ટરી કોન્શિયસ એફર્ટ અને વોલન્ટરી સફરિંગ, અને વોલન્ટરી શબ્દ છે એ મહત્વનો છે. તાવડિયાજી એને સત્કાર આ સેવી તો દઢભૂમિ, સફિશિયન્ટલી વેલ્યુ, એ જે આ સફરિંગ છે આવ્યું છે તો એની સફિશિયન્ટલી વેલ્યુડ આપણને છે. મહાભારત એનો પ્રસંગ છે કે કુંતીએ કૃષ્ણની આગળ સફરિંગ માંગી, બીજા બધા છે યુદ્ધ કર્યા તો એને રાજ્ય માંગ્યું, એટલે યુધિષ્ઠિરને ધર્મ રાજા બનાવી દીધા ને હસ્તિનાપુરનું ગાડી, પણ જે કુંતી છે એને દુઃખ માંગ્યું, સફરિંગ. એટલે જ્યારે સફરિંગ છે એ પણ જ્યારે લક્ષ્ય બની જાય પછી સફરિંગ રહેતું નથી, ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે. અત્યારે બે વસ્તુમાં જાગૃતિ વધી જાય, સેલિબ્રેશન વધી જાય, ભાવ વધી જાય, બધું વૃદ્ધિ, અષ્ટપટરાણીની વૃદ્ધિ થાય એમાં. કૃષ્ણને જે છે ને દ્વારકાની પછી સમૃદ્ધિ વધતી જાય, પછી દ્વારકા છે એ સાદા ઈંટ પથ્થરની ન રહે, સોનાની બની જાય. કે આપણે ત્યાં વેસળોમાં ભજન ગાય છે, દઢઈનો ચરણ કેરો ભરોસો. એ ભરોસો જો આવી ગયો તો બધી નેગેટિવિટીનું ટ્રાન્સફોર્મેશન આવીને શું થાય, ગમે એવી આવી ગઈ એ છે ને. કિસ્મત કરાવે ભૂલ તે ભૂલો કરી નાખો બધી, છે આખરે ને એટલી એ જ યાદી આપણી, એની યાદ આવી જાય એટલે આપણી યાદ નહીં, એની યાદ આવી જાય એટલે પછી બધું ખલાસ થઈ જાય. આશ્રમ જીવનના એક ભાગ તરીકે તમે શ્રમને વણી લીધો છે. સાધકના જીવન માટે શ્રમનું શું મહત્વ છે? જે શ્રમ થાય છે ને એની પછવાડે મોટિવ છે એ જાગવાનો છે. એટલે શરીરની અંદર જ્યાં સુધી ઇનકમિંગ ઇમ્પલ્સિસ છે અને આઉટગોઈંગ એક્સપેન્સ એનર્જી નકર જો ઇનકમિંગ છે એ લઈ જાય અને જો શ્રમ ન કરે તો એ મોટે ભાગે ડે ડ્રીમિંગની અંદર ખર્ચી નાખશે. એટલે એનર્જી રાઇટ યુઝ, એટલે રાઇટ યુઝ ઓફ એનર્જી એટલે મૂવિંગ સેન્ટર દ્વારા, એટલે આપણે એને કર્મેન્દ્રિય કહીએ. એટલે જ્ઞાનેન્દ્રિય લે ઇનકમિંગ એનર્જી અને કર્મેન્દ્રિયની અંદર પણ એ કરે એની અંદર પ્રોફિટ આવતીકાલે આવશે કે એની અંદર લાભ એટલો છે કે લાભ છે કોન્શિયસનેસ, પ્રોફિટ એક જ છે કોન્શિયસનેસ. એ લાભ મળતો જાય કોન્શિયસનેસ. પછી બીજા છે જેને શું કે ખાતર માથે દીવો અથવા દાન ભેગી દક્ષિણા એ એક છે. એટલે આ જે કોન્શિયસ વધે ને એની સાથે ઇમોશન વધે. એટલે પછી બધા જે છે એ કામ કરે ને તો એ કામની અંદર ભાવથી કામથી કરે. એટલે મજબૂરીથી જો કામ કરે તો રામ રાખે એમ જખ મારીને રહીએ, અને ઓલો રામ રાખે મોટતી રહીએ. એને કંઈ આટલું કાંટા કાપવાના છે તો એ આમ બહુ પ્રેમથી આવીને કરે. કઈ નહીં પીવું, ના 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 તમે શું આપ્યું? સોડા પી, સોડા નારિયેળ પાણી. ના નારિયેળ કઈ પીવી એટલે ચા પીને ચા મોરી ચા હું નહીં કરે બધા કેટલા દિવસે આવ્યો સોડા આપી દો, સોડા ક્યાં ચલવાની ને એ હું કરી આવું સોડા કરે રાજનભાઈ શું ખાય પી એનાની નથી ખબર. દર્શન આટલા વર્ષોમાં રાજન શું કઈ મને પોતાને બી નથી ખબર, હું ભાઈ પણ નથી ખબર. તમે પેલો પાક કરીને તો મોકલો બદામનો. એ ક્યાં ખાય છે? નથી ભેણું ખાતો ક્યાં ખાતો? એ ના જ પાડે મને. નથી રાત્રે ખાતા, નથી સાંજે ખાતા, નથી અવતાર છે નથી ઘરમાં ખાતા, નથી ઘરની બહાર ખાતા. હવે 45 વર્ષ
અત્યારે અમારે ગોલ્ડન જ્યુબિલી તો ઉજવાઈ ગઈ, હવે કઈ જ્યુબિલી આવે એ પછી જ્યુબિલીમાં પડી જાય તો જ્યુબિલી ગાર્ડન ફરવા વયા જાય. ઝૂલના ઝૂલા ઝૂલાવો અંબવા की डारी पे कोयल बोले, कोयल बोले कूक कूक दिया रे झूलना झूला, नानी नानी बूंदनिया नन्ही नानी बूंदनिया नन्ही नानी बूंद. બે 2006માં ઓસ્ટ્રેલિયા જવાનું થયું. નિર્ભયની મારા હસબન્ડની ફેલોશિપ હતી અને એકચ્યુઅલી આઈ વોઝ ફેડ અપ વિથ માય સેલ્ફ. એટલા બધા ઇનિબિશન્સ હતા. એમ થયું કે આટલો લાંબો બ્રેક મળે છે તો કદાચ મારા માટે હવે કંઈક ઈશ્વરદત્ત ઓપોર્ચ્યુનિટી છે અને મારી જાત સાથે રહેવા માટે અને એની ઉપર કામ કરવા માટે એક સારી તક છે. એટલે વિચારતી હતી કે અત્યાર સુધી જે વાંચેલું છે, સાંભળેલું છે એવું કંઈ નથી મારે એવું જોતું. અને ઇન્સિડન્ટલી નીકળવાનું થયું ને આગલે દિવસે 2 જણા માધવપુરના 2 ફ્રેન્ડ્સ, નમિતા અને ગોવિંદભાઈ, બંને સેમ ચોપડી ગિફ્ટમાં મોકલાવી જુદી જુદી રીતે. અને મને એવું લાગ્યું કે કુદરતી સંકેત છે કે આ જ ચોપડી મારે લઈ જવાની છે. ચોપડીનું નામ હતું જાગરણ, સ્વામી બ્રહ્મવેદાંતજીનું. અને મને લાગે છે કદાચ મારી લાઈફનો યુટર્ન શરૂ થયો. પછી અહીંયા સ્વામીજીને મળવા આવી અને લાઈફમાં ઘણો આનંદ છે અત્યારે. ઇનફેક્ટ કહેવાય ને કદાચ જે પ્રેઝન્ટ મોમેન્ટમાં રહેવાનું કે છે એ ચાવી મળી ગઈ છે આમ મોજની. સાધના ક્યાંથી ચાલુ કરવી એ સમજ નથી પડતી. બ્રહ્મવેદાંતજી સાથે વાત થઈ એકવાર તો એમણે મારી દિનચર્યા પૂછી અને મેં કીધું કે એટલે રોજ સવારે ચાલવા જાઉં છું. તો એમણે સહજતાથી પૂછ્યું કે કેટલી વાર ચાલે છે અને ક્યાં ચાલવાનું થાય છે. એટલે સરસ સુંદર મજાનો એક ગ્રીન પેચ છે રાજકોટમાં ઘરની બાજુમાં. મેં કીધું ત્યાં જાઉં છું અને 15-20 મિનિટ ચાલું છું. અને તો કહે છે કે થોડી એની અવધિ વધારી દે, ડ્યુરેશન વધારી દે અને કોન્શિયસલી ચાલતી જા, કે ત્યાં તમારી હાજરી રહે ને એવી રીતે. અને સમહાઉ દેટ હેઝ મેડ અ ટ્રીમેન્ડસ ડિફરન્સ ઇન માય લાઈફ. કે સંસારમાં જે ઓલું કમ્પેરિઝન, કોમ્પિટિશન ને બધું ચાલે છે ને, પણ એમાંથી જાણે આમ હવે અલિપ્ત થઈ ગયા હોય ને. જિંદગી એક ખાલી આ ઇમ્પ્લિમેન્ટ કર્યું ને એને લીધે એટલી બધી સુંદર બની ગઈ છે ને. આવા તો ઘણા બધા અનુભવ છે, પણ એમ થયું કે આ એક શેર કરવા જેવી વાત છે. દાદુ મોર બપૈયા
सुंदर बतिया ये दुनिया एक सुंदर बतिया शोभा जिसके नारे है ये दुनिया एक सुंदर बतिया शोभा जिसकी नारी है हर डले पर जादू छाया हर डाली पर जादू छाया हर डाली मतवाली है। અવેકનિંગની જે પ્રોસેસ છે એમાં એક એવી ભાવદશા વ્યક્ત થતી લાગે છે કે જેમાં સાધકને પોતાના માટે હવે કશું જોઈતું નથી. એને જે મળ્યું છે તેનો અનુગ્રહ છે અને હવે ખાલી આપવાની ભાવના છે. તમારા જીવનમાં આ બાબત વિશેષ રૂપે દેખાય છે. એ લોભ બધે દેખાય, પણ હમણાં આપણે વાત કરીએ સાયકલના રૂપમાં. એટલે એક ઝાડવું છે એ જમીનમાંથી ખાતર ના જમીનનો રસ ચૂસે. એ રસ ચૂતે સૂર્યમાંથી પ્રકાશ સંશ્લેષણ એટલે ફોટોસિન્થેસિસની ક્રિયામાંથી સૂર્યના કિરણો અને ઝાડ છે પછી ફળ આપે. તો એ ફળ આપે શું કરવા આપે? ઝાડ પોતે તો ફળ લેતું નથી. એટલે ફળ જીવ જંતુ પશુ પંખી માણસ આખી ઓર્ગેનિક લાઈફ ને ચૂકવા કરે છે. એ પ્રોસેસ જ એ સાયકલ જ એવી છે કે એ તમારે ચૂકવવું પડે. આપણે તો એક થોડુંક ફોર્મેટરી એપેરેટસને કારણે થાય કે પણ જેનું લીધું છે એને ચૂકવવું જ પડે છે. તો જ એટલે જે ચૂકવવું પડે છે એને આપણે ત્યાં શાસ્ત્રમાં ઋણ કીધું. મને કરજ કે અને પાછી કરજ ચૂકવી એટલે એને ઋણ. એટલે છેલ્લામાં છેલ્લું જે ઋણ હોય છે ને એને ઋણ અનુબંધ કે ઋણાનુબંધ. એટલે ઋણાનુબંધ છે એટલે અહીંયા આપણે બધા ભેગા થાય છે તો કંઈક ડિમાન્ડ છે, માગવા આવ્યા છે કે કંઈ ચૂકવવા આવ્યા છે. હવે મારે જે વોન્ટિંગ હતું એ હજી ચાલુ છે આમ, પણ નીચે ઋણાનુબંધ થાય છે ગ્રોસ લેવલ ઉપર, અને સૂક્ષ્મ લેવલ ઉપર જે છે ધીરે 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 સ્થિતિ બનતી જાય છે. મારો જન્મ થયો અને જન્મ થયા પછી સંજોગો, હું હવે ડિટેલમાં નથી જતો, સંજોગો ઊભા થયા કે માતા પિતા જતા રહ્યા એટલે માધવપુરની ભૂમિમાં આવ્યો. હવે માધવપુરની ભૂમિમાં હું લેવા આવ્યો કે દેવા આવ્યો? એટલે એક બાજુ ડિમાન્ડ છે, એટલે શરીરના સ્તરને શરીરને સાચવવા માટે માધવપુરની ભૂમિ છે. એટલે માધવપુર શરીરનું ફૂડ છે કે ખાવા પીવાનું, રોટી કપડાં મેકાન આ જમીનમાંથી લીધું અને હવે આ જમીનને મારે દેવાનું છે. તો એ ભાવના રૂપમાં, જ્ઞાનના રૂપમાં એ મારે દેવાનું છે. એટલે આ સાયકલ છે એ ઇનર સાયકલ થઈ. જે આપણે કાર્બનની ને જે સાયકલ છે એ બહારની સાયકલ. એ ઇનર સાયકલની અંદર અત્યારે મારી સ્થિતિ આવી ગઈ. એટલે હવે મારે બહારથી લેવાનું શું? પ્રકૃતિ સહયોગ કરે છે. તો એ જે કંઈ સહયોગ કરે છે એવું મારે એને પાછું દેવાનું છે. એટલે એ અર્થની અંદર ઋણાનુબંધ. આ એજ્યુકેશન જે છે એમાં પછી અમારા વડીલ હતા
જેને ત્યાં હતો એ વડીલ રાજમંત્રી હતા. એટલે રાજમંત્રીને નટવરસિંહજીને શોખ હતો. એટલે નટવરસિંહજીએ લાઇબ્રેરી બનાવી. એટલે આ લાઇબ્રેરીનું નામ નટવરસિંહજી લાઇબ્રેરી, એટલે પોરબંદરના મહારાજાની એની લાઇબ્રેરી. એટલે એ બધી લાઇબ્રેરીનું બધું જે છે એ એના પુસ્તકો ના ને તેને એને માટે આર્થિક કે જે હોય. હવે હું મુંબઈથી આવ્યો એટલે અમારા વડીલે કીધું કે હવે તું આને સંભાળ લે લાઇબ્રેરીનું, કે હું તો આ બધું રાજમંત્રી એટલે ઘણું બધું કામકાજ હોય. મને કે તું નવરો છે એટલે પછી એટલે કે એકવાર લાઇબ્રેરીના પુસ્તકોને ચેક કરી લે. એટલે પછી હું નવરો હતો એટલે મારે 2 કામ થયા, એક લાઇબ્રેરી ચેક કરવાની અને બીજું છે કે મને હું નવરા બેઠા શું કરું એટલે વાંચવાનું. એટલે વાંચવાની શરૂઆત થઈ એટલે એવી રીતે થઈ કે મેં કહ્યું હવે હું અથી ક સુધી, કારણ કે બધી લાઇબ્રેરી હોય 500-700, એટલે પછી એટલે અથી શરૂઆત કરી. એટલે પહેલેલું આત્મપુરાણ, એટલે આત્મા ને પરમાત્મા ત્યાં બધી આમ હતું. બીજું ધ્યાન કરતા પણ કેનું ધ્યાન કરતા કે હું ધ્યાન કરતા કંઈ ખબર નહીં. પણ હવે આત્મપુરાણ વાંચી જ ગયો ધડધડાટ, એક પછી એક વાંચતો જ ગયો. ક્યાંક સુધી વાંચ્યું, પણ આવું બધું વાંચ્યું તે એક દી રાતના સ્વપ્ન આવ્યું. ને સપનાની વાત તો ખબર છે કે પણ એ એનલાઇટનમેન્ટનું સપનું આવ્યું હતું. એટલે સપનામાં એનલાઇટનમેન્ટ શું છે એ મને ખબર છે, અત્યારે જાગ્રત અવસ્થામાં નથી. અને એ પછી એક થઈ ગયું કે જીવનની અંદર હવે મારે દેવાનું જ છે. એટલે એ જે લાઇબ્રેરી થકી પુસ્તકો થકી આ જાતનું આયોજન થયું અને જે જ્ઞાન થયું, તો હવે એ લાઇબ્રેરી ફરીથી એટલે સ્થૂળ રૂપની અંદર એનું ઋણ ચૂકી દઉં. એટલે જીવનના જુદા જુદા જે ફેઝ છે ને એ બધા સંમિલિત થઈને એક ઘટના બને છે. એટલે આ આખું જે છે ને એ માઉન્ટેન બને છે, શિખર બનતું ગયું. છેલ્લે ઓશો આવ્યા, પછી બાપુ આવ્યા, દીદીમાં આવ્યા, તાવડિયાજી આવ્યા, શિખર બનતું જ જાય છે. એટલે હજી શિખર ચાલુ છે, કારણ કે જે ઘટના સ્વપ્નમાં અનુભવી હતી ને એ ઘટના હજી વાર છે. એટલે એ દરમિયાન જે કંઈ એક્ટિવિટી થાય તો બને એટલું જેટલું દેવાય એટલું દઈ દેવું. એ સેક્રિફાઈસની અંદર જે આનંદ આવે છે ને એ મેળવવા કરતાં વધારે આવે છે. એટલે એ તે રમીલાની અંદર પણ એ જોયું કે એને બસ એને નારિયેળનું પાણી પીવામાં એટલી મજા નથી આવતી, એને પીધું એ ન હોય પણ એને પીવડાવવામાં મજા આવે. એને શરબત ખવડાવવામાં, એ બનાવે ગોરપાપડી તો એ તો કટકો ખાય કે ન ખાય, એને ખવડાવવામાં મજા આવે. તો એનું કામ ખવડાવવાનું છે, મારું કામ બીજા પ્રકારને. અહીંયા માધુપુર આવ્યા પછી મેં પહેલી વખત પૂછ્યું કે મારે શું કરવું, મને કંઈક પ્રવૃત્તિમાં રસ. તો કે બસ આમ હર ફોર પૂરી ફ્રીડમ થાય. મને કોઈક માથે હોય એવું ઈચ્છા. તો ફાધર કહે કે તારે જે ઈચ્છા હોય. મારા હાથમાં વ્યવસ્થા હતી ખેતીની ને એ બધી નાના ભાઈઓએ સંભાળી હતી. પછી આખું જીવન પછી ત્યારે એ લોકો બધા કહે ભરતભાઈ સંભાળ્યા. અમે લોકો ભાઈ મને પૂછ્યું કે શું, તો મેં તો જેમ તમે કહો તો ભાઈ કહેતા તો છોડી દે. એટલે પછી કે હવે તારું લક્ષ્ય શું? એટલે મેં તો મારું લક્ષ્ય તો પછી આશ્રમ જીવન સંન્યાસ લીધો. પછી મેં પહેલી વખત પૂછ્યું કે તો આશ્રમ જીવનમાં શું? એટલે મેં તો આ બધા એમ કે કંઈક જવાબદારી લઉં. ભાઈ કે તારું લક્ષ્ય હવે આ તરફની યાત્રા કે ને, તો ભાઈ કે તો ચૂપચાપ સેવા કરી આવવાની આશ્રમમાં. પછી ભાઈએ સમજાવ્યું કે જવાબદારી એટલે ઇંગ્લિશમાં રિસ્પોન્સિબિલિટી શબ્દ છે. રિસ્પોન્સ દેવાનો, સામે શું આવે એને જવાબ દેવાનો. કે સામે જે પણ વસ્તુ આવી, પછી રોટલી આવી રોટલીને જવાબ દેવાનો, શાક સંભાળવાનું શાક ખ્યાલો, પછી વેલકમ સંભાળવાનું, તો જે પણ પ્રવૃત્તિ આશ્રમની હોય. પછી એક મોટો એક્સપિરિયન્સ કે પિતા તરીકેનો ભાવ મારે, અમે ગંગોત્રી યાત્રામાં ગયા ત્યારથી પછી નીકળી ગયો.
હવે હું જે એની જોડે બેસું કે અહીંયા યાદ એની જો અહીંયા લેક્ચરોમાં કે ઓલામાં કે સાથે રાખું એ એક ગુરુ તરીકે કે ભાઈ હવે અત્યારે આપણે એની હાજરીમાં આપણી પ્રેઝન્સ કેટલી રહી ને આપણી યાત્રા બનતી જાય. એટલે પછી ભાઈના લેક્ચરને એક 3 વર્ષ કન્ટિન્યુટી રાખ્યા કે એ ભગવાન શ્રીને વાંચેલું કે એક ખૂંટી ખોડવી એમ એ મારી યાત્રા માટે કે ભાઈ કોઈ શિવજીમાં ન સાંભળવું કે ઓલામાં ન સાંભળવું અથવા કે બહાર નહીં જવાનું એ 3 વર્ષ કન્ટિન્યુટી. અને પેલા બાપુ અમારે હતા તો એ હોંશપૂર્વક કરો પણ હોંશ શબ્દ પકડાવતો પણ પછી ગુરજેફના સિસ્ટમને આ બધું ભાઈ લેક્ચર કે એટલે પ્રેરણા કે ભાઈ કઈ પણ પ્રવૃત્તિ કરીએ તો આપણી હાજરી રહે છે એને પછી પ્રેક્ટિકલમાં અને પ્રેક્ટિકલ ચાલુ જ છે કે બેસત પ્રેમ અને સંપૂર્ણ સ્વતંત્રતા એ જે કોને કહી શકાય એ સૌથી મોટું ઉદાહરણ એટલે એ મારા પિતા. મારો જે દિલથી નાતો છે એ મારા મા સાથેનો અને એના જીવન જોઉં છું જેમનું આજ અખંડ જેમની સેવા છે જે આજ 65-66 વર્ષથી લગ્ન જીવન કર્યા છે પછી ક્યાંય 15 દિવસ માટે પણ એમને ક્યાંય કોઈ દિવસ વેકેશન નથી લીધું કે કોઈ દિવસ ક્યાંય ગયા નથી અને બસ બીજા માટે સખત સેક્રિફાઈસ. દાદાનું બધું બુક્સ છે ને બધી બહુ આમ જેમ તેમ પડેલી હતી એક વખત. દાદા કહે કે આપણે આ બધી બુક્સ ગોઠવી દઈએ અને બુક ગોઠવવી એટલે એવી રીતે હતું કે ઘણી બધી ગુરુજફની બુક્સ છે, ઘણી બધી ઓશોની બુક્સ છે, ઘણી બધી ઘણા લોકો બધા બુક્સ આપી જાય ને બધી સ્પિરિચ્યુઅલ ને એ બધી બુક્સ હતી. એટલે પછી એક દિવસ આખો આમ ઢગલો કરેલો હતો દાદા કે કઈ રીતે ગોઠવશું એટલે મેં તો હું ગોઠવી રહીશ એટલે હું એકદમ ના હું ગોઠવી રહીશ. પછી દાદા કે હા સારું. પછી 1-1.5 કલાક સુધી હું નીચે બેસી રહી. મને સમજ જ ના પડે કેવી રીતે સ્ટાર્ટ કરું, જોનરે વાઇઝ ગોઠવું કે સાઇઝ વાઇઝ ગોઠવું. પછી દાદા નીચે આવ્યા, હું હજી આમ બુકમાં બેઠી. દાદા કે હું એ જ જોતું કીધું કઈ રીતે ગોઠવીશ. પછી દાદા મારી સાથે બેઠા. પછી દાદા કહે કે આપણે સબ્જેક્ટ વાઇઝ ગોઠવશું. ગુરુજફની બધી બુક્સ અલગ, ઓશોની બધી બુક્સ અલગ. પછી ત્યાં દાદાએ કીધું કે આ બધું એક્ટિવિટી છે એ બધું તો ખાલી એક જાતનું મીડિયમ છે બટ વોટ હી ઇઝ ટ્રાઇંગ ટુ ઇન્કલ્કેટ ઇઝ ધેટ કે તમે એક એક કામ કેટલું હોશ સાથે કરો છો કે એક એક કામ વખતે તમને એવું યાદ રહે છે કે હું કરું છું અથવા આ કામ થઈ રહ્યું છે. સાયકલ ઓફ સિવિલાઇઝેશન્સ ની જે રોડની કોલિન્સે વાત કરી છે તેમાં આ સિવિલાઇઝેશન ખૂબ ઝડપથી ડિસ્ટ્રક્શન તરફ જઈ રહ્યું હોય એવું લાગે છે. વૈજ્ઞાનિક શોધો જે ઝડપે વધે છે એ એક નાશનું સૂચન કરે છે. આ વિશે તમારું શું દર્શન છે? પ્રકૃતિનો નિયમ છે કે નવું સર્જન થાય એટલે જૂનું છે એનો નાશ થાય. પણ દરેક નાશની અંદર નવા સર્જનના બીજ રોપાયેલા. એટલે અમે ખેડૂતની રીતે છે કે ઘઉંનો દાણો છે કે જુવાનો દાણો છે એ છોડ ઉગે અને પછી જુવાનું ડુંડું થઈ જાય. જેવું ડુંડું થઈ જાય એટલે જુવાર છે એ આખો છોડ સુકાઈ જાય. પણ ઊંડાણની અંદર પાછા બધી પોટેન્શિયાલિટી કરી. એટલે કદાચ અત્યારે વૈજ્ઞાનિક આટલી બધી ગતિ થતી જાય છે પણ એની સાથે બી પણ પાકતા જાય. એટલે નવસર્જનના બી પાકી જશે ત્યારે આ છે જૂનું છે બધું ભૂસાઈ જાય. આ નિયમ છે. ક્રિએશન તો ચાલુ સતત. જે વિનાશ દેખાય છે એ સર્કમફરન્સ ઉપર દેખાય અને જે સર્જન છે એ સેન્ટરમાં. એટલે આ રીતે પછી સેન્ટર થી સર્કમફરન્સ પછી આ રીતે આમાં મહિના કરે. સમગ્ર જીવન એને બીજાના મદદ અર્થે અર્પણ કરેલું છે. એ લોકોને પૂછે છે નાના નાના સવાલ જવાબમાં કે તમે આધ્યાત્મિક માર્ગમાં કઈ જગ્યાએ અટકેલા છો અને એમના સ્પર્શથી
એમના સમજણથી એ વ્યક્તિ જો આગળ નીકળી શકે, જે જગ્યાએ કન્ફ્યુઝડ હોય, જે જગ્યાએ મૂંઝાયેલો હોય, જે જગ્યાએ એમને પ્રકાશ ન દેખાતું હોય, ત્યાં એમને પ્રકાશ પડી જાય અને એ એના રસ્તે આગળ જાય. બસ એ એમનું એક લક્ષ્ય છે. બીજું એમનું લક્ષ્ય એ છે કે જીવન એક ઉત્સવ છે અને સેલિબ્રેટ કરી શકે. હર ક્ષણ જે છે એ ઉત્સવ છે અને હર ક્ષણને માણવું અને સેલિબ્રેટ કરવું એ એમનું લક્ષ્ય છે. किस्मत है सभी में बाबा दुनिया